सर्वं धर्म शान्तं विशुद्ध सत्वं धर्म शान्तं तपोमयं तथापि दण्ड भगवान् विभर्ति धर्मस्य गोप्यै खल निग्रहाय पिता गुरुस्त्वं जगतामधीशो दुरत्यय काल उपात दण्ड हिताय स्वे समीहसे हिताय स्वेच्छा तनुवि समीहसे मानं विधुन्वन् जगदीश मानिनो मानं विधुन्वन् जगदीश मानिनो विशुद्ध सत्त्वं सुंदर स्तुति श्री महाप्रभु जी ने यहां पे सुबोधनी जी अंतर्गत आज इंद्र भगवान ने स्तुति करी अने जारे ब्रह्मा ने मोह थयो ने ब्रह्माए जे भगवान ने स्तुति करी ए बन्ने स्तुति नो यहां कंपैरिजन करी रहा छे। आचार्य जी आज्ञा कर रहे हैं कि ब्रह्मा ने मोह थयो अने पछी एमनो मोह भगवान ने दूर कर्यो એને પણ ભગવાનની સ્તુતિ કરી, ઇન્દ્રને મોહ થયો એને ભગવાનની સ્તુતિ કરી, પછી આચાર્યજી આજ્ઞા કરે કે ઇન્દ્રની સ્તુતિથી ઠાકોરજી બહુ પ્રસન્ન થયા। શ્રી મહાપ્રભુજીએ બતાવી ક્યો, ક્યોકિ યે જો બ્રહ્માજી કો મોહ ભયો અને બ્રહ્માજીએ શું કર્યું, બધા બ્રજવાસીઓને ગાયોને વત્સને હરણ કરીને ઠાકોરજીથી દૂર લઈ ગયા, એટલે ઠાકોરજીને શ્રમ પડ્યો। અને આ ઇન્દ્રએ શું કર્યું, એવો કોપ કર્યો કે બધા ઠાકોરજીની નજીક આવી ગયા, શરણમાં આવી ગયા, તો પ્રભુની લીલામાં સહયોગ આ ઇન્દ્રએ આપ્યો, એટલે ઇન્દ્રથી ભગવાન પ્રસન્ન થયા। ક્યોંકિ ઠાકોરજી બ્રજમાં ક્યો પધારે કે સબ મેરી શરણ મેં આ જાય, સર્વ ધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ। અને આ ઇન્દ્રએ એવો કોપ કર્યો કે બધું ઘર આદિ બધું છોડીને બધા ઠાકોરજીની શરણાગતિ સ્વીકારી, એટલે ઇન્દ્રની સ્તુતિથી ભગવાન બહુ પ્રસન્ન થયા। बड़ी सुंदर स्तुति, और इन स्तुतियों को राग में गाने का एक अलग आनंद है। स्तुति भागवत में एक अंग, स्तुति उपदेश चरित्र रूपक अने गीत, ये पांच अंग हैं भागवत के, याद रह गया, स्तुति रूपक उपदेश चरित्र अने गीत, आ पांच अंग ने माती आज स्तुति अंग छे, बहु सुंदर, बड़ी सुंदर स्तुति और बड़ा सुंदर राग भोपाली। विशुद्ध सत्वं तव धाम शान्तं तपोमयं वस्त्रं मायामयोऽयं गुणसम्प्रभावो मायामयोऽयं गुणसम्प्रभावो
विशुद्ध सत्वं प्रधामि सत्वं ज्योति कलश धन के ज्योति कलश छे सरे गरे गरे गप गरे सरे गरे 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 song.
બડી સુંદર સ્તુતિ. ઇન્દ્ર કહે છે, હે પ્રભુ, આપનું સ્વરૂપ પરમ શાંતમય, રજોગુણ તથા તમોગુણથી રહિત છે એવમ વિશુદ્ધ અને અપ્રાકૃત છે. હે નાથ, આપની માયા આ સમગ્ર જગતમાં વ્યાપિત છે. પ્રભુ, હું પણ એ માયાના આધીન થઈને આ અપરાધ કરી બેઠો, ભક્તજનો ઉપર ક્રોધ કર્યો, પણ આપે મારા ઉપર બહુ કૃપા કરી, ક્રોધ નથી કર્યો. આપે તો પ્રભુ મને શિક્ષા આપી છે, મારા અભિમાનને મૂળમાંથી નષ્ટ કરી નાખ્યો. હે પ્રભુ, આપ જ મારા ગુરુ છો, આપ જ મારા પિતા છો, આપ જ મારી આત્મા સ્વરૂપ છો. હે નાથ, હું આપની શરણમાં છું. પ્રભુ, હું આપનો છું, તો વાસ્તવિક પ્રભુ મને ક્ષમા કરો. હાથ જોડીને ખૂબ જ દૈન્ય ભાવ સાથે ઇન્દ્રએ સ્તુતિ કરીને પ્રભુ એ સ્તુતિને સ્વીકાર કર્યો. મંદ મંદ હાસ્ય ઇન્દ્રના અભિમાનને દૂર કર્યું તો આ ગોવર્ધન લીલાનો પૂરો પ્રસંગ એ અનન્ય આશ્રય, અનન્ય ભક્તિ, એકમાત્ર એક શ્રી કૃષ્ણનો જ આશ્રય, એ સિદ્ધાંત અહીંયાથી પ્રતિપાદિત થાય છે. એની પછી આગળ, પછી જ્યારે ભગવાને ગિરિરાજ ગોવર્ધનને પોતાના યથાસ્થાન પર પધરાવ્યો, અને પછી આગળ અન્ય લીલાઓનું શ્રી સુખદેવજીએ વર્ણન કર્યું. એકાદશીનો દિવસ હતો અને એ રાત્રિના સમયમાં આ નંદરાયજી યમુનાજીમાં સ્નાન કરવા ગયા. ત્યાં વૃણના દૂતો આવીને એમને ઉપાડીને લઈ ગયા. કૃષ્ણને પુકાર લગાવી ભગવાન વરુણ લોકમાં પધાર્યા. ત્યાંથી નંદરાયજીને લઈને આવ્યા. અને નંદરાયજી જ્યારે પાછા વૃદ્ધામમાં આવ્યા ત્યારે એ બધી વાત ત્યાંની કરી કે આપણો આ જે કનૈયો કૃષ્ણ, આપણો બાળક તો છે, પણ આ કોઈ સામાન્ય બાળક નથી. અરે, ત્યાં વરુણ લોકમાં તો કેવું એનું સ્વાગત થયું! ઓલો વરુણ દેવતા પોતે ઊભો થઈ ગયો ને એ સિંહાસન પર ભગવાનને બિરાજ્યા. એવી બધી આગતાસ વાગતા કરવા લાગ્યા. આપણે આને ક્રોધ કરીએ છીએ, આપણો બાળક માનીએ છીએ, પણ આ સામાન્ય બાળક નથી. અને બધા બ્રજવાસીઓ પ્રભુને વિનંતી કરે છે, હે પ્રભુ, હવે અમે આપના સ્વરૂપને ઓળખી ગયા. અમે એવું જાણ્યું છે, સાંભળ્યું છે કે આપનું એક દિવ્ય અલૌકિક વૈકુંઠ ધામ પણ છે જ્યાં બધા પહોંચી નથી શકતા, તો એ વૈકુંઠના તમને દર્શન કરાવો. તો કે ચાલો. અને પછી બ્રજવાસીઓને બધાને વૈકુંઠ લઈ ગયા. વૈકુંઠ બધું દેખાડ્યું, ત્યાંનો તામઝામ જોયો. અને પછી બ્રજવાસીઓ કહે, લાલા ચલો વાપિસ. કહા? બસ જહા સે આયે વહી પે. અરે, તુમકો મેરો બેકુંઠ અચ્છો નહીં લગો કા? નહીં નહીં, તેરું બેકુંઠ દેખ લિયો, પર અપને વ્રત જેસો નહીં. અરે ક્યો? અરે ભૈયા, તુમકો બતા દઉં, યે બેકુંઠ પ્રાપ્ત કરવે કે લિયે તો કિતને કિતને યોગ આદિ કર રહે હૈ, તપ કર રહે હૈ, ફિર ભી નહીં મિલ રહો હૈ, ઓર તુમકો મેં સીધો લે આયો, ઓર તુમ કહે રહે હો કે ચલો વાપિસ. લાલા, હમને તેરો બેકુંઠ દેખ લિયો, યહાં કી સબ વ્યવસ્થાએં દેખ લી, હમકુ જમે ગો ના હૈ. અરે, કા કારણ કા તો બતા. દેખ લાલા, પહેલો કારણ તો યે હૈ, બ્રજ મે તું હમારે બનાએ નિયમ પે ચલે, ઓર યહાં વૈકુંઠ મે હમને દેખ લિયો કે તેરે બનાએ નિયમ પે હમકુ ચલનો પડેગા. બ્રજ મે તું હમારે આધીન રહે,
यहां हमको तेरे अधीन रहना पड़ेगा। तो आपने तो ब्रजवालू रे वैकुंठ नहीं आओ એટલે તો વૈકુંઠ નો ભગવદીઓ ત્યાગ કરે છે। વૃંદાવન વૈકુંઠ દોઉ તોલે હરિદાસ ભારી સો ધરતી રહ્યો હલકો ગયો આકાશ। તો હમકુ તો વૃંદાવન હમકુ તો બ્રજમે તું લે ચલ વહાં તું અમારે આધી ને યહાં તો તુકુ પકડનો બડો કઠિન ના। ધન્ય હે સી બ્રજ ભૂમિ जहाँ प्रभु के नित्य लीला नित्य नौतन श्रुति न पामे पार। नित्य लीला आज भी हो रही है वहां पे। ऐसी ब्रजभूमि को वंदन करते भाई आओ आगे रास पंचाध्याय में प्रवेश करें। सुखदेव जी वर्णन करियो भगवान पिता रात्रि शरदोत्फुल्ल मल्लिका विक्षरन् मनश्चक्रे योगमायामुपाश्रितः। सुखदेव जी वर्णन कहे छे के भगवान पिता रात्रि शरदोत्फुल्ल मल्लिका आ रास पंचाध्याय पंच अध्याय आचार्य जी ए सुबोधनी में बताव्यू के आ पंच अध्याय केम छे। तो महाप्रभु जी कहे छे के आनंद नी उपलब्धि ना पांच साधन छे। आनंद नो अनुभव आत्मा थी थाय मन थी थाय वाणी थी थाय प्राण थी थाय अने इंद्रियों थी थाय। एटले आ पांच आनंद ना मार्ग ना साधन रूप छे। अने अहींया पांच प्रकार थी रमण ए गोपीजनों साथे छे वाणी थी आत्मा थी प्राण थी इंद्रियों थी शरीर थी। एटले पंच अध्याय छे आ रास पंचाध्याय। एटले माधुर्यनी कथा छे અને એ માધુર્યમાં પણ જે શ્રેષ્ઠ માધુર્ય જે ગોપીજનોનો છે જેમ કુબજાને પણ ભગવાનમાં માધુર્ય ભાવ હતો રુક્મણી આદિ રાણીઓને પણ ભગવાનમાં માધુર્ય ભાવ હતો પણ આ જે ગોપીજનોને ભાવ છે એ સર્વોચ્ચ સર્વોત્કૃષ્ટ શ્રેષ્ઠ છે। કારણ કે કુબજાનો ભાવ કેવો છે માધુર્ય ભાવ કે પ્રભુ આપના મનોરથ પૂર્ણ થાય આપને તો આનંદ આવે અને મને પણ આનંદ આવે અને એમાં આપને આનંદ આવે કે ન આવે મને તો આનંદ આપો આપ એવો ભાવ એ કુબજાનો। તમને આનંદ આવે કે ન આવે મને આનંદ આવવો જોઈએ ઘણાના ભાવ પ્રેમ એવા પણ હોય ગમે તે રીતે પોતાના મનોરથ પૂરા કરાવી લે અરે ભાઈ એ તારા કાર્યથી ક્યાંક શ્રમ ન પડે એ વાતનો તો વિચાર કર કે ના મારું પૂરું થવું જોઈએ મારા મનોરથ પૂરા થાય એ કુબજા જેવો ભાવ સમજી જજો। ઘણા લોકો એવો આગ્રહ છે કે આ રોગ અરે પણ નથી ઈચ્છા વાલા પછી ન ભાવતી એવી વસ્તુ બિચારા પ્રેમથી લઈ આવે એવું નથી એમનો ભાવ શિરોધાર્ય છે પણ ન પસંદ આવે તોય જબરદસ્તી ખાવાનું। ઘણી બધી પદરામણીઓમાં જઈએ ને એટલે આવા બધા ઘણી વસ્તુઓનો ફેસ કરવું પડે આ લો ના પડીએ કે નહીં હજી લો પછી ઓલા 15 જણા ઊભા હોય ને 15 જણા ખવડાવે હવે શું હાલત થાય વિચારો શું થાય ના અમારો તો મનોરથ પૂરો થવો જ જોઈએ તમને આનંદ આવે કે નહીં લે આ કુબજાનો આવો ભાવ છે। પછી ઓલા રુક્મણીનો પ્રેમ પ્રભુ આપને આનંદ આવે ને અમને આનંદ આવે અરસ પરસ ગોપીઓ કા પ્રેમ પ્રભુ અમને આનંદ આવે કે ન આવે આપને સેમાં આનંદ છે આપકો આનંદ ક્યાં મેં હૈ બસ હમકુ તો વો કરનો હૈ યાલીએ વો સર્વોત્કૃષ્ટ પ્રેમ હૈ ગોપી પ્રેમ કી ધ્વજા। એટલે તો શ્રી મહાપ્રભુજીએ એ ગોપીજનોને ગુરુજન માન્યા છે કારણ કે તત્સુખાત્મક ભાવ એમની અંદર છે એ સર્વોચ્ચ માધુર્ય ભાવ એને કહેવાય। તો આ રાસ પંચાધ્યાયમાં સુખદેવજી કહે છે કે ભગવાન અપિતા રાત્રિ ભગવાને પણ તા રાત્રિ તે રાત્રિઓને જોઈને કઈ રાત્રિ તો કે જે રાત્રિઓનો વચન કાત્યાયની
જ્યાં પૂજન કરતા હતા કુમારિકાઓ ચિરહરણના પ્રસંગમાં જે રાત્રિઓનો વચન ભગવાને આપ્યું હતું કે હવે આવતી શરદ રાત્રિઓમાં તમારા મનોરથ પૂર્ણ કરીશ,